નમસ્તે વિદ્યાર્થી મિત્ર, હું છત્રોલા પારૂ સર્વોપરી સ્કૂલની યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો વિદ્યાર્થી મિત્ર, આજે આપણે ધોરણ 5 વિષય પર્યાવરણ એટલે કે આસપાસ એમનો પાઠ 4 કેરીઓ બારે માસ એના વિશે આજે આપણે અભ્યાસ કરશું. તો વિદ્યાર્થી મિત્ર, પાઠ છે, પાઠનું નામ છે કેરીઓ બારે માસ. તો નામ સાંભળતા જ તમારા બધાના મોઢામાં એટલે કે આપણા બધાના મોંમાં પાણી આવી જાય છે. શું કામ? તો કે કેરીઓ છે એ બધાને ખૂબ જ ભાવતી હોય છે, અને હજી આપણે હમણાં જ થોડાક દિવસ પહેલાં કેરીઓની સિઝન હતી ત્યારે ખૂબ ખાધી છે, અને આપણને બધાને કેરી સાથે કેરીના રસ સાથે જમવાનું ખૂબ જ ભાવતું હોય છે. અને જો કેરીઓ બારે માસ, પાઠનું નામ તો એવું છે કે બારે માસ જો કેરીઓ મળતી હોય તો ખાવાની આપણને કેવી મજા આવે, એટલે કે ખૂબ જ મજા આવી જાય. તો ચાલો આજે આપણે પાઠની શરૂઆત કરીએ. તો જો વિદ્યાર્થી મિત્ર, તમને ટેક્સ્ટબુકની અંદર 3 બાળકોના ચિત્ર આપેલા છે. એકનું નામ છે ક્રિપલ, 2 છોકરી છે અને 1 હર્ષ નામનો છોકરો છે. ક્રિપલ અને રુચિ એ 2 છોકરીઓના નામ છે, એટલે કે બંને છોકરીઓ છે, અને હર્ષ છે એ છોકરો છે. હવે ત્રણે કંઈક ચર્ચા કરે છે. તો જો શું કહે છે, તો કે વાહ હર્ષ, તારા ટિફિનમાં તો પૂરણપોળી છે. ક્રિપલ છે એ હર્ષને એમ કહે છે, અરે વાહ હર્ષ, તારા ટિફિનની અંદર તો કે પૂરણપોળી છે, કે મને તો પૂરણપોળી ખૂબ જ ભાવે છે અને આપણને બધાને પણ ભાવતી જ હોય છે. એટલે હર્ષ કહે છે, એ આજે ક્રિપલ બટેકાનું શાક લાવી છે. શું કહે છે હર્ષ? ક્રિપલ જ્યારે હર્ષનું ટિફિન જોઈને કહે છે કે અરે આ તો હર્ષ તો આજે પૂરણપોળી લાવ્યો છે, મને તો ખૂબ પૂરણપોળી ભાવે છે. તો ક્રિપલ હર્ષ છે એ પણ ક્રિપલના ટિફિનમાં જોઈ અને કહે છે, અરે ક્રિપલ તું તો બટેકાનું શાક લાવી છે. પછી રુચિ છે, રુચિ પોતાના વિશે જ કહે છે કે મારી પાસે તો ભીંડા છે, એટલે કે મારી પાસે તો ભીંડાનું શાક છે. આ ત્રણેય મિત્ર છે એ એકબીજાના ટિફિન ખોલી અને ચર્ચા કરતા હોય છે. ત્યાર પછી છે નીચેના 3 ચિત્ર જુઓ તો એક 3 બાળકો છે, ક્રિપલ હર્ષ અને રુચિ. પણ એના ચહેરાના હાવભાવ જોઈને તમને કંઈક વિચિત્ર લાગશે કે પહેલા ચિત્રની અંદર તો એનો ચહેરો છે હસતો ખીલતો હતો, અને બીજા ચિત્રની અંદર એનો ચહેરો છે એ પડી ગયેલો આપણને જોવા મળે. તો એવું શું કામ થયું? તો જુઓ વિદ્યાર્થી મિત્ર, અરે ક્રિપલ મને લાગે છે કે તારું બટેરાનું શાક છે એ બગડી ગયું છે. કોણ કહે છે? તો કે હર્ષ. હર્ષ છે એ ક્રિપલને કહે છે કે ક્રિપલ મને તો એવું લાગે છે કે તારું બટેકાનું શાક છે એ બગડી ગયું હોય એવું લાગે છે. એટલે રુચિ કહે છે તો તું એ ખાઈશ ના. શું કહે છે? રુચિ છે એ ક્રિપલને કહે છે તો તું એ ખાતી નહીં, કે નહીંતર બીમાર પડી જઈશ, લે આ થોડાક ભીંડા લઈ લે, કે હું જે ભીંડાનું શાક લાવી છું એ તું ભીંડા થોડાક લઈ લે, બટેટાનું શાક ખાતી નહીં. શું કામ? તો કે બીમાર પડી જવાય અને આપણને પેટમાં દુખે અથવા તો કોઈ બીજી બીમારી થાય અને આપણે હોસ્પિટલે જવું પડે, એટલા માટે તું બગડેલું શાક છે તો એ બહાર ફેંકી દે, જવા દે. ત્યાર પછી જુઓ વિદ્યાર્થી મિત્ર, આ ક્રિપલ હર્ષ અને રુચિ આ 3 બાળકો જે સંવાદ કરે છે એના આધારે આપણે થોડાક પ્રશ્નના જવાબ જોઈએ. તો જુઓ વિદ્યાર્થી મિત્ર, પહેલો પ્રશ્ન તમને એવો પૂછવામાં આવ્યો છે કે હર્ષને કેવી રીતે ખબર પડી હશે કે બટેકાનું શાક છે બગડી ગયું છે. જ્યારે ક્રિપલનું ટિફિન ખોલે છે ક્રિપલ, ત્યારે હર્ષ એના ટિફિનની અંદર જોવે છે. તો હર્ષને કેવી રીતે ખબર પડી હશે વિદ્યાર્થી મિત્ર કે ક્રિપલનું જે બટેકાનું શાક છે એ બગડી ગયું છે? તો કદાચ હર્ષને એ શાક છે એનો રંગ, એનો કલર જોઈને ખબર પડી ગઈ હશે, અથવા તો એને ટિફિન ખોલ્યું ત્યાં એને દુર્ગંધ આવી હશે, એટલે કે એવી અલગ પ્રકારની વાસ આવી હશે, જેથી એને ખબર પડી ગઈ હશે કે ક્રિપલ જે બટેકાનું શાક લાવી છે એ બગડી ગયું છે. તો હર્ષને બટેકાનો રંગ, બટેકાના શાકનો રંગ અથવા તો દુર્ગંધ આના આધારે ખબર પડી હશે. ત્યાર પછી જુઓ વિદ્યાર્થી મિત્ર, એવો પ્રશ્ન છે, તમે કોઈ ખોરાક બગડતો જોયો છે? તમને કેવી રીતે ખબર પડી કે એ બગડી ગયો છે? જુઓ વિદ્યાર્થી મિત્ર, તમને પૂછવામાં આવ્યું છે કે તમે કોઈ ખોરાક છે બગડતો જોયો છે તમારી ઘરે અથવા તો પાડોશીમાં, કે તમે કોઈ બારગામ ગયા હોય કોઈ સગાવાલાની ઘરે તો કદાચ તમે ક્યાંક જોયું હશે, અથવા તો તમારી ઘરે પણ તમે જોયું જ હોય કે ક્યારેક આપણી ઘરે પણ એવો ખોરાક બન્યો હોય અને આપણે એ જો ન ખાધો હોય અથવા તો ગરમ ગરમ છે એ લંચ બોક્સમાં ભરી દઈએ તો ખોરાક શું થાય? તો કે બગડી જાય, તો ખોરાક બગડી જાય છે. તો તમને કેવી રીતે ખબર પડે કે એ ખોરાક છે એ બગડી ગયો છે? તો અર્થની જેમ આપણને પણ એની દુર્ગંધ આવે તો એના આધારે ખબર પડી જાય કે આ ખોરાક છે એ બગડી ગયો છે, એટલે કે દુર્ગંધના આવવાથી આપણને ખબર પડી જશે, એનો કલર છે એ ચેન્જ થઈ જાય, એટલા માટે આપણને ખબર પડી જાય કે ખોરાક છે એ બગડી ગયો છે. અથવા તો કોઈ એવો ખોરાક હોય
રોટલી છે કે થેપલા છે, 3-4 દિવસ સુધી પડ્યા રહીએ તો એની ઉપર જે ફૂગ જોવા મળે છે, લીલ જોવા મળે છે, કાળા કાળા ડાઘા થઈ જાય છે, તો એના આધારે પણ આપણે કહી શકીએ કે ખોરાક છે એટલે કે રોટલી છે અથવા તો થેપલા છે એ બગડી ગયા છે, એવો ખોરાક આપણે ક્યારેય ખાવો જોઈએ નહીં. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન શું છે, જુઓ કે રુચિ એ ક્રિપલને બટેટાનું શાક ખાવાની ના પાડે, જો તેને તે ખાઈ લીધું હોત તો શું થાત? શું કહે છે વિદ્યાર્થી મિત્ર, રુચિ છે એ ક્રિપલને ના પાડે છે કે તું બટેકાનું શાક ખાતી નહીં. શું કામ ના પાડે છે? તો કે એમનું બટેકાનું જે શાક છે એ બગડી ગયું હોય છે. જો કદાચ એ બટેકાનું શાક ખાય તો શું થાય? તો કે બીમાર પડે, પેટમાં દુખે અથવા તો બીજા કોઈ રોગ થાય અને એને હોસ્પિટલે જવું પડે, એટલા માટે બટેકાનું શાક છે એ ખાવાની ના પાડે છે. તો આ પાઠની શરૂઆતની અંદર જે રુચિ, ક્રિપલ અને હર્ષ ત્રણેય બાળકો છે જે ચર્ચા કરતા હતા એના વિશે આપણે જોયું. ત્યાર પછી જો વિદ્યાર્થી મિત્ર કે તમારા રસોડામાં જુઓ અને ખોરાકના નામ લખો, એવું તમને પૂછવામાં આવ્યું છે કે તમે તમારે ઘરે રસોડાની અંદર તમારા કિચનમાં જે મસાલા છે એ બધાય જુઓ અને જે ખોરાક બનાવે છે મમ્મી એનું તમારે અવલોકન કરીને જવાબ લખવાના છે. તો તમને એવું પૂછવામાં આવ્યું છે કે 2-3 દિવસમાં બગડી શકે એવો ખોરાક લખો, કે 2-3 દિવસથી વધુ ન ચાલે, 1 દિવસ ચાલે પણ 2-2થી વધારે દિવસ ન ચાલે એવો કયો ખોરાક છે? તો ઘણા બધા ખોરાક છે વિદ્યાર્થી મિત્ર કે 2 દિવસથી વધારે ચાલે નહીં. કોઈ પણ પ્રકારનું શાક લઈ લ્યો, બટેકાનું હોય, કારેલાનું હોય, રીંગણાનું હોય કે દૂધીનું હોય, કોઈ પણ શાક છે 2 દિવસથી વધારે ચાલે નહીં. 2 દિવસ તો શું વિદ્યાર્થી મિત્ર, 1 દિવસથી પણ વધારે ચાલે નહીં. સવારનું શાક કદાચ આપણે બપોરે ખાઈએ અથવા તો બપોરે બનાવેલું શાક છે આપણે સાંજે જમી શકીએ છીએ, પરંતુ રાત પસાર થતાં એ શાક છે એ બગડી જાય છે, અથવા તો સવારનું શાક પણ આપણે સાંજે ખાઈ શકીએ નહીં. પછી દૂધ લઈ લ્યો, તો દૂધ છે એ પણ 2 દિવસ ચાલે નહીં. અથવા તો રોટલી, અનાજની અંદર ભાખરી, રોટલી, થેપલા, પરોઠા, એ કોઈ પણ વસ્તુ તમે ઘરની અંદર બનતી વાનગી છે કોઈ પણ લઈ લ્યો, એ છે 2-3 દિવસ સુધી ચાલે નહીં, 1 અઠવાડિયા સુધી રાખી શકાય. તો એવો પણ ખોરાક છે કે જે 1 અઠવાડિયા સુધી આપણે રાખી શકીએ છીએ, એટલે કે આજે બનાવેલો ખોરાક છે એ અઠવાડિયા પછી પણ આપણે ખાઈ શકીએ છીએ અથવા તો અઠવાડિયાની અંદર ખાઈ શકીએ છીએ, એવો કયો ખોરાક હશે? તો કે કોઈ પણ મીઠાઈ લઈ લ્યો, કે મમ્મી શિયાળાની અંદર અડદિયા બનાવે, ખજૂર પાક બનાવે, માંડવી પાક બનાવે અથવા તો કોઈ પણ મીઠાઈ બનાવે છે, તો એ મીઠાઈ છે 1 અઠવાડિયાથી વધુ ચાલે છે, તો એવો ખોરાક જે છે એ આપણે ખાઈ શકીએ છીએ અઠવાડિયા સુધી. પછી એવો પણ ખોરાક છે કે જે મહિના સુધી ચાલે છે. તો તમને અચરજ થશે કે એવો કયો ખોરાક હશે કે જે મહિના સુધી આપણે એ ખાઈ શકીએ છતાં એ બગડ્યો ન હોય? તો આપણી ઘરની અંદર જે મમ્મી લોટ રાખે છે, તમે જોયું મમ્મી એક સાથે આખો લોટનો ડબ્બો દરાવીને લાવે છે, તો એ લોટ છે એ મહિના સુધી બગડતો નથી, એટલે કે મહિના સુધી ચાલે છે. અથવા તો કોઈ પણ પ્રકારના અથાણા લઈ લ્યો, આપણા પાઠની વાત કરી તો કેરી, તો તમારી ઘરે કેરીની અથાણું હશે જ, તો મમ્મી કેરીનું અથાણું છે આ ઉનાળે બનાવે, તો પાછી ફોર જ્યારે ઉનાળાની કેરીની સિઝન આવે ત્યાં સુધી અથાણું ચાલતું હોય છે. તો આવા કોઈ પણ પ્રકારના અથાણા છે એ મહિનાથી વધુ પણ ચાલે છે. એવી રીતે તમારા મિત્રની યાદીને જુઓ અને ચર્ચા કરો. તમને એવું કહેવામાં આવ્યું છે વર્ગના, ક્લાસના બધા જ વિદ્યાર્થીઓ છે આવા ખોરાક વિશે તમારે ચર્ચા કરવાની છે. શું તમારી યાદી બધી જ ઋતુમાં સરખી હશે? તો બધી જ ઋતુની અંદર યાદી સરખી ન હોય. ઉનાળો છે તો ખોરાક બગડવાના ચાન્સીસ વધુ રહે છે, અને ચોમાસામાં પણ ખોરાક એ વધુ બગડે છે. શું કામ? તો કે ચોમાસામાં ભેજના કારણે ખોરાક બગડી શકે અને ઉનાળાની અંદર ખૂબ જ પ્રમાણમાં ગરમીનું પ્રમાણ હોય છે, એટલા માટે ખોરાક છે એ વધુ બગડે છે. અને જ્યારે શિયાળો છે, શિયાળામાં શું થશે? તો ખોરાક છે 1-2 દિવસ વધુ ચાલશે, એમાં ઓછો બગડે છે. તો કે ઋતુ પ્રમાણે છે ખોરાક છે એ બગડતો આપણને જોવા મળે છે. હવે જ્યારે તમારી ઘરે ખાવાનું કોઈ પણ વસ્તુ છે એ બગડી જાય છે ત્યારે તમે શું કરો છો? તો સ્વાભાવિક જ છે, આપણી ઘરે જ્યારે કંઈ પણ વસ્તુ છે એ બગડી ગઈ હોય તો આપણે શું કરીએ? તો કે ફેંકી દઈએ, ડસ્ટબિનમાં નાખી દઈએ, આપણે એ ખાતા નથી. ત્યાર પછી જો વિદ્યાર્થી મિત્ર, દાદી છે એ બ્રેડ પાછી આપી દીધી, તો અહીંયા એક ચિત્ર આપેલું છે બ્રેડનું, એ ચિત્ર તમે વ્યવસ્થિત મીઠીને ધ્યાનથી જોશો તો તમને એની અંદર કંઈક જોવા મળશે. તો જો હર્ષના દાદી બજારમાં બ્રેડ લેવા ગયા, હર્ષના દાદી છે બજારમાં શું લેવા જાય છે? બ્રેડ લેવા જાય છે. દુકાનમાં ખૂબ જ ભીડ હતી, જે જગ્યાએ પોતે જે દુકાનની અંદર બ્રેડ લેવા જાય છે બ્રેડનું પેકેટ,
ત્યાં શું હોય છે, ખૂબ જ ગળદી હોય છે, એટલે કે ખૂબ જ ભીડ હોય છે. દુકાનદારે બ્રેડનું પેકેટ લીધું અને દાદીને આપ્યું. દુકાનદાર છે એ બ્રેડનું દાદી જ્યારે દુકાનદાર પાસે બ્રેડનું પેકેટ માંગે છે ત્યારે દુકાનદાર એને ફટોફટ બ્રેડનું પેકેટ આપી દે છે અને દાદી હાથમાં લે છે. તો દાદી છે એ પેકેટ જોવે છે, જોઈ અને પાછું દુકાનદારને આપી દે છે. તો દાદીએ આવું શું કામ કર્યું હશે કે બ્રેડનું પેકેટ એને તો જોતું હતું, છતાં એને બ્રેડનું પેકેટ છે વ્યવસ્થિત જોઈ અને દુકાનદાર છે એને પાછું આપી દીધું છે. તો આવું એને શું કામ કર્યું હશે? તો કે કદાચ એ બ્રેડનું પેકેટ છે એમાં એને લીલ અથવા ફૂગના ડાઘ દેખાણ આપે. તો વિદ્યાર્થી મિત્ર, તમે તમારા ટેક્સ્ટબુકની અંદર બ્રેડનું પેકેટ છે એ ચિત્ર જોવો તો તમને પણ ખ્યાલ આવી જશે કે બ્રેડની અંદર કાળા કાળા ડાઘ દેખાય છે, લીલ દેખાય છે. એના ઉપરથી આપણને ખબર પડી જાય કે આ બ્રેડનું પેકેટ છે વાસી છે, એટલે કે ખરાબ થઈ ગયું છે, એની એક્સપાયરી ડેટ છે એ જતી રહી છે. તો તેમને કેવી રીતે ખબર પડી કે બ્રેડ બગડેલી છે? તો કે બ્રેડને જોઈને જ ખબર પડી જાય છે કે આ બ્રેડ છે અથવા તો આ બ્રેડનું પેકેટ છે એ બગડેલું છે. ત્યાર પછી એક પ્રવૃત્તિ કરવાની છે વિદ્યાર્થી મિત્ર, કે શોધી કાઢો. તમને ટેક્સ્ટબુકમાં એવું લખેલું છે શોધી કાઢો. એ શું છે? તો કે આપણને પ્રવૃત્તિ કરવાનું કહે છે. તો કેવી પ્રવૃત્તિ આપણે કરવાની છે? તો કે બે ત્રણ ખોરાકના પેકેટને સાવચેતીપૂર્વક જોવો. કોઈ પણ પેકેટ લઈ લો, બ્રેડનું અથવા તો બીજા ગમે એમ, તમે કોઈ પણ ખોરાક છે એનું પેકેટ તમે જુઓ, એને બે ત્રણ દિવસ તમારે શું કરવાનું છે? સાવચેતીપૂર્વક એનું ઓબ્ઝર્વેશન અવલોકન કરવાનું છે. પેકેટ પર લખેલી વિગત પરથી આપણે શું જાણી શકીએ છીએ? હવે તમે ક્યારે બ્રેડનું પેકેટ છે એ વ્યવસ્થિત રીતે જોયું હોય તો કદાચ તમને ખબર હશે કે પેકેટ છે એ ક્યારે બન્યું છે અથવા તો એની એક્સપાયરી ડેટ, એટલે કે ક્યારે બન્યું છે અને એની એક્સપાયરી ડેટ છે એવું બ્રેડના પેકેટ ઉપર અથવા તો ખાદ્ય સામગ્રી કોઈ પણ હોય એના ઉપર લખેલું હોય છે. તમે ન જોયું હોય તો હવે ક્યારેક આવું અવલોકન કરજો તો તમને પણ ખ્યાલ આવી જશે કે આ પેકેટ છે ક્યારે બન્યું છે અને એની ડેટ છે ક્યારે પૂરી થઈ જાય છે. જો એક્સપાયરી ડેટ જતી રહી હોય તો એ ખોરાક, એ ખાદ્ય સામગ્રી છે આપણે ખરીદવી જોઈએ નહીં. જ્યારે તમે બજારમાંથી કંઈક ખરીદ્યો છો ત્યારે પેકેટ પર તમારે શું જોવું અને વાંચવું જોઈએ? હવે મમ્મીએ તમને બજારમાંથી કંઈક એકલાને કંઈક વસ્તુ લેવા માટે મોકલ્યા છે તો તમારે બજારમાં જઈ દુકાનદાર આપે અને તમારે લઈને આવતું રહેવું જોઈએ નહીં. શું કરવું જોઈએ? તો કે ખાદ્ય સામગ્રી છે એને વ્યવસ્થિત ચેક કરવી જોઈએ. એની જે બન્યું છે એ મેન્યુફેક્ચરિંગ ડેટ કહેવાય, એ ડેટ આપણે જોવી જોઈએ અને એની એક્સપાયરી ડેટ છે એ બંને ડેટ જોઈ અને પછી જ આપણે કોઈ પણ વસ્તુ છે એ ખરીદવી જોઈએ. તો વિદ્યાર્થી મિત્ર, આ ભાગ એકની અંદર આપણે હર્ષ, ત્રિપલ અને રુચિ એના સંવાદની વાત કરી, પછી કેવો ખોરાક છે, કઈ ઋતુની અંદર ક્યારે બગડી જાય છે એની ચર્ચા કરી. તો આ પાઠની અંદર હવે આપણે આપણું હોમવર્ક જોઈ લઈએ. તો તમને પેજ નંબર 36 ઉપર લખો એવું કરીને આપેલું છે કે તમારા રસોડામાં જુઓ અને જે સામગ્રી છે બે ત્રણ દિવસ સુધી નથી બગડતી એના નામ લખો, અથવા તો અઠવાડિયા સુધી ચાલે છે એવી વાનગીના નામ લખો, અથવા મહિનો સુધી ચાલે છે એવા પણ ખોરાકો છે તો એના નામ લખો. તો આ જે પ્રવૃત્તિ છે, જે નામ લખવાના છે, એ બધા જ વિદ્યાર્થીઓએ હોમવર્કની અંદર સારા અક્ષરે પાકી નોટમાં આપણે લખવાના રહેશે. અસ્તુ, આભાર.